કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે બાજરાના રોટલા. તો મેં અહીંયા બાજરાનો લોટ લીધો છે, ઘી લીધું છે અને મીઠું લીધું છે. તો પહેલાં આપણે પાણીમાં મીઠાને ઓગાળી લેવાનું. પછી આપણે બાજરાનો લોટ નાખીને લોટને મસળી લેવાનો. લોટને આપણે ખૂબ મસળવાનો એટલે આપણો રોટલો એકદમ કૂણો થાય છે. લોટ આપણો કોરો લાગે તો થોડું પાણી લઈને પાછો આપણે લોટને મસળવાનો. મેં રેસીપી કટ નથી કરી. મેં જે રીતે લોટને બાંધ્યો છે તે રીતે તમારે પણ ધીરે ધીરે લોટને બાંધતું જવાનું. બાજરાનો લોટ રોટલીના લોટ કરતાં સોફ્ટ હોય છે. રોટલા માટે આપણે માટીની તાવડી લેવાની. તો પહેલાં આપણે માટીની તાવડીને તપવા મૂકી દઈએ. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે રોટલો બનાવી લઈએ. રોટલાને તમારે આ રીતે બનાવવાનું. 2 હથેળી હોય તેમાં રાખીને આપણે તેને બનાવવાનું છે. વચમાંથી તેને આ રીતે શેપ દેવાનો રાઉન્ડમાં. પછી તેને ધીરે ધીરે બનાવતું જવાનું અને મોટો કરતું જવાનું. આપણે 2 હાથમાં થોડું થોડું પાણી લઈને રોટલાને આપણું બનાવતું જવાનું છે. તમે જોઈ શકો છો આપણો રોટલો એકદમ રાઉન્ડમાં થયો છે અને એક સરખો બન્યો છે. તો હવે આપણી તાવડી તપી ગઈ છે. આપણે તેમાં રોટલો નાખી દઈએ. રોટલાને આપણે સાઈડની કિનારીમાંથી ધીરે ધીરે ચોળવવાનો છે. આપણો રોટલો એક બાજુ શેકાઈ ગયો છે. હવે આપણે તેને બીજી બાજુ શેકી લઈએ. એ જ રીતે આપણે બીજો રોટલો બનાવી લઈએ. આપણે જોઈ લઈએ
આપણો રોટલો બીજી બાજુ શેકાઈ ગયો છે. આપણો રોટલો વચમાં શેકાઈ ગયો છે. હવે આપણે તે કિનારી શેકી લઈએ. આપણો રોટલો શેકાઈ જાય ત્યાં સુધી આપણે બીજો રોટલો બનાવી લઈએ. તમે જોઈ શકો છો પાછળ રોટલો શેકાઈ ગયો છે. હવે આપણે તેને આગળ સાઈડ શેકી લઈએ. તો હવે આપણો રોટલો બની ગયો છે. જો કેવો ફૂલીને દડા જેવો થયો છે. તો હવે આપણે તેને થાળીમાં મૂકી દઈએ. હવે આપણે તેને ઘી લગાવી લઈએ. ઘી લગાવવા માટે આપણે સાઈડમાંથી થોડો રોટલાને આવી રીતે કટ કરી લેવાનો અને ચમચીથી અંદર ઘી લગાવી દેવાનું. પછી આપણે ઉપર લગાવી દેવાનું. જો આપણો રોટલો કેવો સરસ બની ગયો છે. આ જ રીતે આપણે બીજો રોટલો બનાવી લઈએ. જો આપણો બીજો રોટલો પણ સરસ બની ગયો છે. તો એને પણ આપણે એ જ રીતે ઘી લગાવી દઈએ. જો આપણા બે રોટલા કેવા સરસ બની ગયા છે. બાજરાના રોટલા ઠંડીમાં ઓળા સાથે રીંગણાના શાક સાથે સરસ લાગે છે. જો તમને આ રોટલાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.